વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા 5 જ મિનિટમાં બનતા મસાલા પાવની રેસીપી લઈને આવી છું। આ મસાલા પાવ ખાશો તો વડાપાવ અને દાબેલીને પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી અને ઝટપટ રેસીપી છે। તો રેસીપીને જરૂરથી જોજો, ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો। મસાલા પાવ બનાવવા માટે 4 પાવ લીધા છે અને બાકીના મસાલા જે તમને હું વિડીયોમાં બતાવતી જઈશ। તો સૌથી પહેલાં આપણે એક પેનને ગરમ કરવા મૂકવાનું છે। પેન ગરમ થઈ જાય એટલે આપણે બટર એડ કરીશું। બટર 2 મોટી ચમચી લીધું છે। તમે આમાં થોડું વધારે બટર ઉમેરવા માંગતા હોય તો ઉમેરી શકો છો, આપણે માપનું એડ કરીશું। બટર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એડ કરવાનું છે 1 મોટી ચમચી એટલું તેલ। ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની છે। ત્યારબાદ અડધી ચમચી જીરું ઉમેરી દઈશું। જીરુંને પણ આપણે હલકું સાંતળી લેવાનું છે। જીરું સંતળાઈ જાય એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ઝીણી સમારી લીધી હતી, એને ઉમેરી લઈશું અને એમાંથી આપણે 2 ચમચી એટલી ડુંગળી રહેવા દઈશું આપણે સર્વિંગ માટે, અને ડુંગળીને પણ આપણે સાતળવા દેવાની છે। ડુંગળી અધકચરી શેકાઈ જાય ત્યારબાદ આપણે ઝીણું સમારેલું લસણ ઉમેરવાનું છે। એકદમ ઝીણું સમારીને લીધું છે, તમે લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો જે 1 ટીસ્પૂન જેટલી લીધી છે। લસણ પણ હલકું સંતળાઈ ગયું છે ત્યારબાદ આપણે 1/4 કપ જેટલા કેપ્સિકમ લઈશું। કેપ્સિકમને પણ એકદમ ઝીણા સમારીને લીધા છે અને એને પણ મિક્સ કરીશું અને બધું સરખું સોફ્ટ થાય ત્યાં સુધીને શેકાવા દેવાનું છે। ડુંગળી અને કેપ્સિકમ ખૂબ જ સરસ રીતે સંતળાઈ ગયા છે અને હલકા સોફ્ટ થઈ ગયા છે। તો હવે બાકીના મસાલા ઉમેરીશું, જેમાં આપણે 2 ચમચી પાવભાજીનો મસાલો લેવાનો છે, મેં એવરેસ્ટનો લીધો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કર્યો છે। અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે, અડધી ચમચી મીઠું એડ કર્યું છે। ચાટ મસાલો એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ। ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે, નહીં તો મસાલા બળી જશે। અને અડધી સેકન્ડ જેવું મસાલા સંતળાઈ ગયા છે ત્યારબાદ આપણે 1 નાની સાઇઝનું ટામેટું લેવાનું છે, એને ઝીણું સમારીને એની અંદર ઉમેરી દેવાનું છે। મિક્સ કરી લઈએ અને સારી રીતે મસાલાને શેકી દઈશું। ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધીને આને શેકાવા દઈશું અને તમે જોઈ શકશો આપણા ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે। આપણો આ મસાલો પણ એકદમ તૈયાર થઈ ગયો છે। તો લાસ્ટમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે, લગભગ 1 ટીસ્પૂન જેટલો। ગેસને બંધ કરી દેવાનું છે અને ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા ઉમેરી દઈશું। તો આ આપણો મસાલા પાવનો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે। તો ચાલો હવે આપણે મસાલા પાવ બનાવીશું। તો 4 પાવ લઈ લીધા છે, એમાંથી મેં આ રીતે વચ્ચે કટ કરી લીધા છે, તમે કોઈ પણ પાવ લઈ શકો છો અને મસાલો પણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે। તો પાવની અંદર આ રીતે 1-1 ચમચી જેટલું સ્ટફિંગ એની ઉપર એડ કરવાનું છે। પાવમાં મેં ઉપરથી બટર નથી લગાડ્યું, તમને જો લગાડવું હોય તો તમે લગાડી શકો છો, આપણે જ્યારે શેકીશું ત્યારે પણ આપણે બટરનો યુઝ કરવાનો છે। તો આ રીતે 2-2 ચમચી જેટલું મસાલાનું સ્ટફિંગ ઉમેરવાનું છે। હવે મેં લીધી છે ચીઝ સ્લાઇસ, તમે ચીઝ છીનેલું પણ એડ કરી શકો છો, એનાથી મસાલા પાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવતું હોય છે। તો આ રીતે ચીઝ સ્લાઇસ લો એટલે આપણે એની અંદરથી અડધી ઉમેરવાની છે અને આ રીતે એની ઉપર સેટ કરી લેવાની। તો તમે જોઈ શકશો આપણો આ પાવ એકદમ તૈયાર થઈ ગયો છે અને પાવને આપણે બંધ કરી લેવાના છે અને સેમ રીતે બીજો પાવ પણ આપણે તૈયાર કરી લઈશું। તમે જોઈ શકશો આ રીતે આપણે 2 ચમચી જેટલું સ્ટફિંગ ઉમેરવાનું છે અને બાકીની જે ચીઝ સ્લાઇસ છે આ રીતે તોડીને એની ઉપર એડ કરી દેવાની છે। તો પણ આપણો આ મસાલો પાવ પણ તૈયાર થઈ ગયો છે। ફરીથી એ જ પેન આપણે ગરમ કરવાનું છે, એની અંદર 1 ચમચી બટર ઉમેરીશું। બટર ઉમેરી દીધું છે। હવે જે આપણે મસાલા પાવ બનાવીને રાખેલા છે ત્યાંની ઉપર સેટ કરી લઈશું અને હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે એને શેકાવા દેવાનું છે। અને આ રીતે બનાવશો તો તમારા મસાલા પાવ ખૂબ જ ટેસ્ટી લાગશે અને બહુ વધારે પડતું તેલ કે પછી બટરવાળું નહીં લાગે। અને આ રીતે 3 પાવને મેં સેટ કરી લીધા છે, બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધીને એને આપણે શેકાવા દઈશું અને તમે જોઈ શકશો ખૂબ જ સરસ રીતે પાવ આપણા શેકાઈ રહ્યા છે। ગેસની આંચ મીડિયમ ટુ સ્લો રાખી છે। તો જ્યારે પણ એકદમ કંઈ ચટપટું ખાવાનું મન થાય તો આ 5 જ મિનિટમાં આ મસાલા પાવ એકદમ તૈયાર થઈ જતા હોય છે અને તમે આ રીતે મસાલા પાવ બનાવશો તો વડાપાવને પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી લાગે છે। પાવ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે, તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું। એક પ્લેટમાં ગરમા ગરમ મસાલા પાવ બનીને તૈયાર છે। ખાવામાં ચીઝી અને ટેસ્ટી લાગે છે। ઉપરથી તમે ઝીણી સમારેલી ડુંગળી, લીંબુ કે પછી સેવ સાથે સર્વ કરી શકો છો। તો તમે પણ 5 જ મિનિટમાં બનતો આ નાસ્તો જરૂરથી બનાવજો। તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો
અને આવી જ નવી રેસીપી જેવા ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને પણ મારી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. તો મળીશું આપણે એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધીને આવજો.